नमस्कार विद्यार्थी मित्रों, ऑर्गेनाइजेशनल बिहेवियर चैप्टर नंबर 2। विद्यार्थी मित्रों, आ क्वेश्चन एवो छे कि दरेक परीक्षा में पूछायेलो छे, आ परीक्षा में पण पूछावाना पूरेपूरा चांसेस छे। हवे अहीं मेन पॉइंट्स ने एक्सप्लेन करेला छे, ए पॉइंट ना आधारे तमारे एक थी बबे लाइन बधा में लखी देवानी छे, एटले तमे सरळताथी आ क्वेश्चन लखी शकशो। देर आर फॉलोइंग फेक्टर्स, वॉट आर द फेक्टर्स अफेक्टिंग परसेप्शन? परसेप्शन ने असर करता एवा कया परिबड़ों छे? तो देर आर फॉलोइंग फेक्टर्स विच अफेक्ट परसेप्शन। परसेप्शन ने असर करता एवा त्रण मुख्य परिबड़ों छे। नंबर वन, कैरेक्टरिस्टिक्स ऑफ द परसीवर। परसीवर ना जे लक्षणों छे ते कैरेक्टरिस्टिक्स ऑफ द टार्गेट, टार्गेट ना लक्षणों, एंड कैरेक्टरिस्टिक्स ऑफ द सिचुएशन, परिस्थिति ना लक्षणों। सौथी पहला समझिए कैरेक्टरिस्टिक्स ऑफ परसीवर। तो परसीवरना जे लक्षणों छे ए आ प्रमाणे छे। नंबर वन, एटिट्यूड, ए व्यक्तिनो एटिट्यूड केवो छे ए लखवानो। त्यार पछी मूड, ए व्यक्तिनो एमां मूड केवो छे, काम करे छे त्यारे एनुं मूड केवुं छे ए ध्यानमां लेवानुं छे। मोटिव्स एटले कि एमना उद्देश શું છે। કોઈ વ્યક્તિ કામ કરે છે તો ત્યારે એ જોબ કરે છે કે કોઈ પણ કામ કરે છે તો એમાં એના ઉદ્દેશો કેવા છે એ ધ્યાનમાં લેવાના। ત્યાર પછીનો પોઈન્ટ છે સેલ્ફ કન્સેપ્ટ। સેલ્ફ કન્સેપ્ટ એટલે કે એમનો પોતાનો ખ્યાલ કેવો છે। ત્યાર પછી ઇન્ટરેસ્ટ, કામ કરે છે તો એમાં એને કેટલો ઇન્ટરેસ્ટ છે। પછી કોગ્નિટિવ સ્ટ્રક્ચર, એનું કોગ્નિટિવ સ્ટ્રક્ચર છે એ કેવું છે। ત્યાર પછી એક્સપેક્ટેશન, એમની એક્સપેક્ટેશન શું છે, એમની અપેક્ષાઓ કેવી છે એ। તો સૌથી પહેલાં આટલા પોઈન્ટ્સ જે છે એ કેરેક્ટરિસ્ટિક્સ ઓફ પરસીવરમાં આવે। ત્યાર પછી આપણે સમજીએ કેરેક્ટરિસ્ટિક્સ ઓફ ધ ટાર્ગેટ। તો ફિઝિકલ અપિયરન્સ, ફિઝિકલ અપિયરન્સ કેવું છે એમનું, વર્બલ કમ્યુનિકેશન કેવું છે। ત્યાર પછી નોન વર્બલ કમ્યુનિકેશન અને નોવેલ્ટી। ત્યાર પછી મોશન એટલે કે જે કામ કરે છે, કામ કરવાની એમની ગતિ કેવી છે એ છે। ત્યાર પછી બેકગ્રાઉન્ડ, તો એ વ્યક્તિ છે એમનું બેકગ્રાઉન્ડ કેવું છે। સાઉન્ડ એન્ડ સાઇઝ ત્યાર પછીનો પોઈન્ટ છે, અને લાસ્ટ પોઈન્ટ છે પ્રોક્સિમિટી। તો આટલા પોઈન્ટ્સ છે એ પોઈન્ટ્સને એક થી બે લાઇનમાં તમે એક્સપ્લેન કરી શકશો। અગાઉના કેટલાક ક્વેશ્ચન્સમાં આ બધા પોઈન્ટ્સ છે એ આવી ગયા છે, તો તમને ખ્યાલ આવી જશે રીડ કરશો એટલે। ત્યાર પછી થર્ડ પોઈન્ટ છે કેરેક્ટરિસ્ટિક્સ ઓફ ધ સિચ્યુએશન। હવે સિચ્યુએશન જે છે, પરિસ્થિતિ છે, એના લક્ષણો કેવા છે, તો એમાં ટાઈમ, સમયને ધ્યાનમાં લેવાનો, વર્ક સેટિંગ જે કામ કરવામાં આવે છે એનું આખું સેટિંગ ગોઠવવાનું છે। ત્યાર પછી સોશિયલ સેટિંગ, સામાજિક પરિસ્થિતિ શું છે એને પણ ધ્યાનમાં લેવાની છે। હવે વિદ્યાર્થી મિત્રો, અહીં જે ત્રણ કેરેક્ટરિસ્ટિક્સ આપેલા છે કે કેરેક્ટરિસ્ટિક્સ ઓફ ધ પરસીવર, કેરેક્ટરિસ્ટિક ઓફ ધ ટાર્ગેટ એન્ડ કેરેક્ટરિસ્ટિક ઓફ ધ સિચ્યુએશન, તો આ ત્રણેય એવી બાબત છે કે જે પરસેપ્શનને અસર કરતા પરિબળો છે। તો એમાં આ બધી બાબતોનો સમાવેશ થાય છે। એમાં તમારે સિમ્પલ લેંગ્વેજમાં એકથી બે લાઇનમાં બધા પોઈન્ટ્સને એક્સપ્લેન કરી દેવાના। ધન્યવાદ।